નમસ્કાર દોસ્તો, એમએસડબ્લ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગ્રામ સેવક એગ્રીકલ્ચર ભાગ 59 લઈશું. ઘણા સમયથી આપણે એગ્રીકલ્ચરના પ્રશ્નો નથી જોયા ગ્રામ સેવકના, તો જેમ સમય મળશે એમ પ્રમાણે આપણે પ્રશ્નોની ચર્ચા કરતા રહીશું ગ્રામ સેવક એગ્રીકલ્ચરની. અને જો તમે અમારી ચેનલ પર નવા વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો. ચલો આજનો વિડીયો શરૂ કરીએ. કેટલા પ્રશ્નો લીધા છે અને કયા કયા છે, તો પહેલો પ્રશ્ન જોઈએ. રિલે પાકના સ્થાપક કોણ છે? તો મિત્રો, રિલે પાકના સ્થાપક છે ડૉક્ટર બળવંત રાજ. જે રિલે પાક એ આ રીતનો હોય છે કે જે અમુક ક્યારા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે ને, કે આ રીતની પદ્ધતિ જે છે રિલે પાકની એ ડૉક્ટર બળવંત રાજે વિકસાવી હતી, એટલે કે એમને સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે, એક દિવસમાં 24 કલાકની અવધિમાં 2.5 મિમી અથવા તેથી વધુ રેકોર્ડ કેટલો વરસાદ છે? તો એ કયો સમયગાળો હોય કે 24 કલાક અવધિમાં 2.5 મિમી વરસાદ પડે છે અને રેકોર્ડ નોંધાવે છે? તો એ વરસાદી સમય હોય છે, એટલે વરસાદી દિવસનો સમય હોય છે, તો એ સમયગાળા દરમિયાન આ રીતે 24 કલાક વરસાદ થતો હોય છે. હા મિત્રો, મને જેટલા પ્રશ્નો સમજાશે એ રીતે હું તમને સમજાવતો રહીશ પ્રશ્નો, કારણ કે આવા પ્રશ્નો તમને કોઈક જ ચેનલમાં જોવા મળશે. કારણ કે આવા પ્રશ્નોની હજુ કોઈ પણ વિડીયો અપલોડ નથી કર્યો કોઈ પણ ચેનલની અંદર ગુજરાતી એગ્રીકલ્ચર. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન છે. છોડની વસ્તી અને અનાજની ઉપજ વચ્ચેનો સંબંધ છે, એટલે કે એ છોડ અને વસ્તી અને અનાજ ઉપજ એ બંને વચ્ચેનો સંબંધ કયો છે? તો સંબંધ મિત્રો આવશે એસિપોટિક, જે અલગ ભાષામાં વિકસાવેલો સંબંધ છે. હવે જોઈએ ગટર માટે કયા હળનો ઉપયોગ થાય છે? ગટર એટલે શું? એ શબ્દ તમારા મનમાં થતો હશે તો મોલ હળ. તો એ માટે આપણે તમને અમુક જ વાર આવા શબ્દો સાંભળ્યા હશે, તો એ શબ્દને સમજવાનો પ્રયત્ન કરીએ કે જે રોડની સાઈડની અંદર જે ગટર હોય છે એની અંદર જે અમુક કચરો બહાર કાઢવા માટે આ મોલ હળનો ઉપયોગ થતો હોય છે. તો આ પ્રકારનું હોય છે, તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે જે પ્રમાણે મને સમજાશે એ પ્રમાણે આ રીતે પ્રશ્નો લાવતો રહીશ. હવે જો એ નેક્સ્ટ પ્રશ્ન છે, તમાકુની લણણીને પ્રાયોગિક પદ્ધતિ માટે શું કરવામાં આવે છે? કે જે તમાકુ છે એ પદ્ધતિ લણણી, એટલે કે જે તમાકુમાં અમુક છોડનો ઉત્પન્ન થતા હોય છે, પણ એ બે રીતના હોય છે. તો જોઈએ એ કયા છે. તો એ સિગારેટ અને રેપર, આ બે પ્રકારના છોડ છે. તો જે સિગારેટ માટે આ પ્રકારનો છોડ વપરાય છે, તો રેપર તરીકે શું જાણીતું છે? તો આ રીતનું છોડ હોય છે અને અંદર રોલ કરી અને જે સિગારેટનો જે માવો હોય છે કે મસાલો હોય છે એ ભરી અને રેપર તરીકે પણ યુઝ થતો હોય છે. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, કયા રાજ્યમાં સૌથી વધુ વન વિસ્તાર નોંધાય છે? તો વન વિસ્તારની દ્રષ્ટિએ કયું રાજ્ય સૌથી આગળ પડતું છે, એટલે કે આગળ પડતું છે? તો એ આવશે ક્ષેત્રની દ્રષ્ટિએ જોઈએ તો મધ્યપ્રદેશ દેશમાં સૌથી વધુ વન કવર છે, ત્યારબાદ અરુણાચલ પ્રદેશ અને છત્તીસગઢ, ઓડિશા અને મહારાષ્ટ્રમાં આવે છે. તો સાચો જવાબ મિત્રો આવશે મધ્યપ્રદેશ. આ રીતે અમુક પ્રશ્નો પૂછાતા હોય છે, તો તમે આ રીતે જવાબ લખી શકો છો. પણ જે આપણો પ્રશ્ન મેઇન છે, કયા રાજ્યમાં સૌથી વધુ વન વિસ્તાર નોંધાય છે, તો જવાબ મિત્રો આવશે મધ્યપ્રદેશ. અને જે મિત્રો યુટ્યુબ સાથે પણ જોડાયેલા છે, જે મિત્રોને યુટ્યુબ ચેનલની ખબર છે, તો એક આપણી MSW ગુજરાત જોબ ફેસબુક પેજ પણ છે, તો એને ફોલો કરી લેજો મિત્રો, કારણ કે એની અંદર નાની નાની ભરતીની જાહેરાતો હું મૂકતો રહેતો હોઉં છું અને એની અંદર મારો કોન્ટેક્ટ પણ મળી જશે.
હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નાગાર્જુન સાગર સિંચાઈ યોજના કયામાં રાજ્યમાં છે? કે નાગાર્જુન સાગર સિંચાઈ યોજના એ કયા પ્રકારની યોજના છે એ જાણીએ. તો એ આ પ્રકારની છે, નાગાર્જુન સાગર ડેમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એ આંધ્રપ્રદેશમાં છે મિત્રો. હવે પ્રશ્નો સમજી લઈએ કે નાગાર્જુન સાગર સિંચાઈ યોજના કયા રાજ્યમાં છે? તો જો આંધ્રપ્રદેશ, જે ડેમ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે જો અહીં નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતમાં છંટકાવની સિંચાઈમાં અગ્રણી રાજ્ય, છંટકાવની સિંચાઈ એ શું છે? જે રાજસ્થાનમાં સૌથી વધુ ઉપયોગ થતી હોય છે, જે આગળ પડતું છે ભારતની અંદર, તો એ આ પ્રકારની હોય છે કે જે ટપક સિંચાઈ કરતાં પણ અલગ હોય છે. જે નીચે પાઇપ કરી અને જે અમુક બગીચાઓની અંદર તમે જોતા હોય છો કે જે ફુવારા પદ્ધતિ પણ કહેવામાં આવે છે. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતમાં ટપક સિંચાઈની અગ્રણી રાજ્ય. મિત્રો સાચી રીતે સમજો કે ભારતની અંદર જે આગળનો પ્રશ્ન હતો કે છંટકાવની અગ્રણી રાજ્ય, તો રાજસ્થાન આવશે. અને ટપક સિંચાઈનું અગ્રણી રાજ્ય એટલે કે સૌથી વધુ ટપક સિંચાઈ પદ્ધતિ ઉપયોગમાં થતી હોય તો એ આવશે આંધ્રપ્રદેશ. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન છે, સજીવન નાઇટ્રોજન ફિક્સેશન માટે જરૂરી તત્વ. તો મિત્રો આવશે મોલીબડેનમ, જે અમુક તત્વ છે જે આ પ્રકારનું તત્વ તમને જોવા મળતું હશે. એ કાળો પદાર્થ તરીકે ઓળખવામાં પણ આવે છે, પણ એ જે મેન નામ છે મોલીબડેનમ, જે સજીવન નાઇટ્રોજન ફિક્સેશન માટે જરૂરી તત્વ છે. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન છે, ક્યાંથી ટપક સિંચાઈનો વિકાસ થયો હતો? ક્યાંથી ટપક સિંચાઈનો વિકાસ થયો હતો મિત્રો? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, કારણ કે આ પ્રશ્ન પૂછાવાની શક્યતા હોય છે. તો એ જાઈએ તો ઇઝરાયલની અંદર સૌ પ્રથમ ટપક સિંચાઈનો વિકાસ થયો હતો. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન છે, યુટેરા તકનીકી ઉપયોગ ક્યાં થાય છે? તો એ છે છત્તીસગઢની અંદર યુટેરા જે તકનીકીનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન છે, શું છોડમાં નહીં પણ માટીમાં પોષક તત્વો વધારે છે? કે જે એવું કયું તત્વ છે જે છોડમાં નહીં પણ માટીમાં સૌથી વધારે જોવા મળે છે, કે જે છોડમાં અમુક ઓછા તત્વો જોવા મળે છે પણ એના કરતાં બી વધારે જે એની માટી હોય છે છોડની, એની અંદર એ તત્વ સૌથી વધુ જોવા મળે છે? તો મિત્રો આવશે કેલ્શિયમ. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન છે, વધતા પીએચ સાથે કયા સૂક્ષ્મ પોષક તત્વોની ઉપલબ્ધતા વધે છે? તો જા મિત્રો આવશે મોલીબડેનમ, જે વધતા પીએચ કયા સૂક્ષ્મ તત્વોનો ઉપયોગ સૌથી વધુ જોવા મળે છે, એટલે કે ઉપલબ્ધતા જોવા મળે છે, કે ત્યાં એ છ પીએચ સૂક્ષ્મમાં પોષક તત્વમાં સૌથી વધુ જોવા મળે છે. હવે જો એ નેક્સ્ટ પ્રશ્ન છે, ખારાશની જમીનમાં સફળતાપૂર્વક ઉગાડવામાં આવતો છોડ, જે ખારાશ પડતી જમીન હોય છે અમુક જગ્યાએ, એની અંદર અમુક છોડની વાવણી કરવામાં આવે છે, પણ એ જગ્યાએ સૌથી વધુ કયો છોડ ઉગવામાં આવે છે? તો તાડની ખજૂર જે છોડ છે, જે ખારાશ પડતી જમીનની અંદર સૌથી વધુ ઉગાડવામાં આવે છે. તો આ વિડીયોમાં મિત્રો આટલું. જય હિન્દ, જય ભારત. અને જો આની પીડીએફ તમારે જોતી હોય, જે 60મો ભાગ તમારે આવશે એની અંદર જે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જશે, ત્યાં જઈને તમે નેક્સ્ટ વિડીયોની અંદર આની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે જ આપણે પ્રશ્નોની ચર્ચા કરતા રહીશું. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક શેર જરૂર કરજો. અને ગ્રામસેવકની ભરતીની વાત કરીએ કે અમુકના મનમાં પ્રશ્નો થતા હોય છે કે ગ્રામસેવકની ભરતી ક્યારે આવશે. ગ્રામસેવકની ભરતીનું હજુ કોઈ ન્યૂઝ આવેલા નથી, પણ અમુક લોકોના એવું હતું કે ફેબ્રુઆરીમાં પણ આવી જશે. હું પણ તમને કહેતો હતો કે
ગ્રામસેવકની ભરતી ફેબ્રુઆરીમાં આવશે, પણ એ હજુ સુધી આવી નથી. કોઈ કારણ હોઈ શકે એ ના આવ્યું હોય. અત્યારે એલઆરડીની ભરતીનું ચાલે છે, ટાટ ભરતીનું ચાલે છે. ફોરેસ્ટની પણ હજુ 2 વર્ષ થઈ ગયા ફોર્મ ભરાણા, પણ તેની એક્ઝામ હજુ લેવાની નથી. તો ઘણી બધી ભરતીઓમાં લોચા થયેલા છે. તો એ ભરતીઓનો ઉકેલ જ્યાં સુધી સરખો નહીં આવે ત્યાં સુધી નવી ભરતી, એવું નથી લાગતું કે ક્લાસ 3ની ભરતી આવી શકે. બિનસચિવાલયની ભરતી તમે જોતા હશો કે જે આંદોલન થયું, પરીક્ષા રદ થઈ, પછી એવું કહેવામાં આવ્યું હતું કે 2 મહિનાની અંદર તેની પરીક્ષા લેવામાં આવશે, પણ શું 2 મહિના ઉપર થયું, હજુ એની પરીક્ષા લેવામાં આવી નથી. તો આ તો ખાલી અમે યુટ્યુબ સાથે જોડાયેલા છીએ અને તમને આ પ્રકારની માહિતી આપતા હોઈએ છીએ, પણ એ અમે સરકારનો નિર્ણય અમે નથી લઈ શકતા. સરકારનો નિર્ણય સરકાર જ લઈ શકે છે. તો મિત્રો, હું આટલું જ કહીશ, અને અમારી યુટ્યુબ સાથે તમે જોડાયેલા રહો, બીજા મિત્રોને આ વિડીયો પણ શેર કરો, અને આ વિડીયોની જે PDF છે જે મેં બનાવેલી છે, જાતે હું મારી રીતે પ્રશ્નો ક્રિએટ કરતા હોઉં છું. કોઈ સાહિત્યમાંથી પણ હું નથી લેતો પ્રશ્નો, કારણ કે તમને ખબર હશે કે આ પ્રકારના પ્રશ્નો સાહિત્યમાં તમને જોવા નહીં મળે. તો આ વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ, જય ભારત.